ક્લાસ છે શ્રી વશિષ્ઠ વિદ્યાલયની અંદર ધોરણ 8 અને 9 માં મેથ્સ ભણાવી રહ્યો છું. ઓકે, આજે આપણે લાવી રહ્યા છીએ ચેપ્ટર નંબર 4 નો ભાગ 2. તો એનો મતલબ ભાગ 1 માં આપણે શું કર્યું હતું? ભાગ 2 માં આપણે લાવ્યા છે જ્યારે બે વિકર્ણ અને ત્રણ બાજુ આપેલો હોય, અને ભાગ 1 ની અંદર આપણે એવું શીખ્યા હતા કે જ્યારે ચાર બાજુ અને એક વિકર્ણ આપેલો હોય. શું આપેલું હોય? ચાર બાજુ અને એક વિકર્ણ આપેલો હોય. પરંતુ આજે આપણે એ રીતના શીખવાની છે જેની અંદર ત્રણ બાજુઓ આપેલ હોય અને બે કેવા આપેલા હોય? વિકર્ણ આપેલા હોય. દાખલા તરીકે ઉદાહરણ તરીકે લઈએ ચતુષ્કોણ LIFT, જેની અંદર LI બરાબર 4 સેન્ટીમીટર, IF બરાબર 3 સેન્ટીમીટર, PL બરાબર 2.5 સેન્ટીમીટર, LF બરાબર 4.5 સેન્ટીમીટર અને IT 4 સેન્ટીમીટર છે. તો રચનાની શરૂઆત કરતા પહેલા આપણે હર ટાઈમ શું કરીએ છીએ? પહેલા આપણે એની કાચી આકૃતિ દોરીએ છીએ. શું દોરીએ છીએ? કાચી આકૃતિ. ઓકે, કાચી આકૃતિ કઈ છે? નામ આપી દઈશ LIFT. પછી નામ નિર્દેશન કરી દઈશ. LI નું માપ કેટલું છે? 4 સેન્ટીમીટર. IF નું માપ છે 3 સેન્ટીમીટર. TL નું માપ છે 2.5 સેન્ટીમીટર. LF નું માપ છે 4.5 સેન્ટીમીટર અને TI મતલબ IT નું માપ છે 4 સેન્ટીમીટર. ઓકે, આ રીતના શરૂઆતમાં આપણે શું દોરવી પડશે? કાચી આકૃતિ દોરવી પડશે. કાચી આકૃતિ દોર્યા બાદ આપણે રચનાની શરૂઆત કરીએ છીએ. તો રચનાની શરૂઆત કરતા પહેલા હંમેશા યાદ રાખજો, કોઈ પણ રચનાની શરૂઆત એનાથી ક્યાંથી થાય? પાયાથી થાય. ક્યાંથી થાય? પાયો. એનો પાયો અહીંયા કઈ તરીકે લઈશું? LI. કેટલો લઈશું? LI. તો સૌપ્રથમ સ્કેલનો ઉપયોગ કરીને સ્કેલ વડે માપ લઈને LI બરાબર 4 સેમી થાય તેવો રેખાખંડ દોરીશ. કેટલો થશે? 4 સેમી. તમે મારી સાથે સાથે પણ દોરી શકો છો અને વિડિયો પૂરો થયા પછી પણ સાથે દોરી શકો છો. ઓકે, સૌપ્રથમ આપણે શું કરીશું? LI બરાબર કેટલા દોરીશું? 4 સેમી. ત્યારબાદ આપણું ટાર્ગેટ શું છે? અહીં બે બિંદુ એવા મેળવવાના છે જે એકનું માપ T હશે અને એકનું માપ કેવું હશે? F. તો પહેલા કોઈ પણ એકને કેન્દ્રિત કરીશું. દાખલા તરીકે હું અહીંયા કેન્દ્રિત કરી રહ્યો છું F. એનો મતલબ મારે આશ્રય બિંદુ F જોઈએ છે, પરંતુ કેવું F જોઈએ છે? અહીં એવું F જોઈએ છે જે I થી 3 સેમી હોય અને જે L થી 4.5 સેમી કેવું હોય? દૂર હોય. તો શું કરીશું? પરિકરની મદદથી. કોની મદદથી? પરિકરની મદદથી 3 સેમી જેટલી ત્રિજ્યા લઈશ. કેટલા સેમી? 3 સેમી જેટલી ત્રિજ્યા લઈશ અને I ને કેન્દ્ર રાખીશ. અને F નું અંતર કેટલું છે? 3 સેમી. એટલા માટે હું I ને કેન્દ્ર રાખી એક પરિકરની મદદથી 3 સેમી ત્રિજ્યાને શું મારીશ? 4. સર, તેવી જ રીતના આપણે એવું કરી શકીએ કે L બિંદુને કેન્દ્ર લઈને F કેટલું દૂર છે? 4.5. કેટલું દૂર છે? 4.5. તો હું 4.5 સેમી ત્રિજ્યા લઈશ. કેટલી લઈશ? 4.5 સેમી ત્રિજ્યા લઈશ. પરિકરની મદદથી L ને કેન્દ્ર રાખી 4.5 સેમી ત્રિજ્યાથી ચાપ મારીશ. જ્યાં છેદશે ત્યાં હું મારું બિંદુ આપી દઈશ F. સર, અહીં તો મને F બિંદુ મળ્યું, પછી હું જોઈન્ટ કરી દઈશ. ક્લિયર? એનો મતલબ એક F બિંદુ મળ્યું. આવી જ રીતના સેમ રીત મારે બિંદુ કેવું મેળવવું છે? T મેળવવું છે. કેવું મેળવવું છે? T. તો હું ચેક કરીશ. T બિંદુ છે એ L થી કેટલા એકમ દૂર છે? 2.5 એકમ. તેવી જ રીતના T બિંદુ છે એ I થી કેટલા એકમ દૂર છે? 4 એકમ. તો બે ચાપ લેવી પડશે. સૌપ્રથમ શું કરીશું? L થી અહીં બિંદુ T મેળવવાનું છે. આ ભાગમાં બિંદુ કયું આવશે? T. જે L થી 2.5 સેન્ટીમીટર દૂર છે. તો હું કોનો ઉપયોગ કરીશ? પરિકરનો ઉપયોગ કરીશ. પરિકરની મદદથી સ્કેલ ઉપર માપી અને કેટલાની ચાપ લઈશ? 2.5 સેન્ટીમીટરની ચાપ લઈ L બિંદુને કેન્દ્ર રાખી કેટલા? 2.5 ની શું મારીશ? ચાપ લઈશ. તેવી જ રીતના I બિંદુ. કયા બિંદુને? I બિંદુને કેન્દ્ર રાખીને 4 સેમી ની ચાપ લેવાની છે. તો ફરી વખત પરિકરનો ઉપયોગ કરી સ્કેલ ઉપર 4 સેમી ત્રિજ્યાની ચાપ લઈશ, એને કેન્દ્ર રાખીશ અને ચાપની રચના કરીશ કે જેથી મને મળશે બિંદુ કયું મળશે? T. એવું બિંદુ T કે જે L થી કેટલા દૂર છે? 2.5 એકમ દૂર છે અને I થી 4 એકમ જેટલું દૂર છે. ત્યારબાદ હું F અને T ને જોઈન્ટ કરી દઈશ કે જેથી કરીને મને મળશે LIFT. જે નામ નિર્દેશન કરવાનું બાકી છે તે આપણે નામ નિર્દેશન કરી દઈશું. જો સાથે સાથે નામ નિર્દેશન થતું હોય તો બેસ્ટ, અને જો પાછળથી કરો તો પણ કઈ પ્રોબ્લેમ છે નહીં.
તો અહીં આપણી આ રચના પૂરી થઈ LIFT કે જેની અંદર શું આપેલું છે બે વિકર્ણ જોઈએ આપણે કે આ વિકર્ણનું માપ આપેલું છે અને કેટલી બાજુ આપેલી છે 3 બાજુઓ આપેલી છે ક્લિયર તો એવો ને એવો હું તમને એ ચતુષ્કોણ લખી દઉં છું હોમવર્કમાં જે જાતે પ્રેક્ટિસ કરી શકો છો બરાબર તો એ ચતુષ્કોણ દાખલા તરીકે ABCD રચવાનો છે જેમાં AB બરાબર 5 સેમી BC બરાબર 6 સેમી CD બરાબર 4.5 સેમી AC બરાબર 4 સેમી અને BD બરાબર 3.5 સેમી આવું ચતુષ્કોણ તમારે શું કરવાનું છે સેમ ટુ સેમ રકમ છે ખાલી શું કરવાનું છે ટ્રાય કરવાની છે એટલે આ ચતુષ્કોણની બીજી રીત આવડી ગઈ આવી હજુ બે રીત છે જેથી 4 રીત કમ્પ્લીટ થશે 4 ભાગ કમ્પ્લીટ થશે એટલે આપણો ચેપ્ટર નંબર 4 શું થશે પૂર્ણ થશે